અઠવાલા જિલ્લા સેવા સદનમાં જિલ્લા રજીસ્ટ્રાર સહકારી મંડળીમાં વિવિધ પ્રમાણપત્ર કઢાવવા અને રિન્યુ કરાવવા માટે લાંચ લેનાર બે પટ્ટાવાળા એસીબીના છટકામાં ઝડપાઈ ગયા હતા. પોલીસે આ બંને લાંચિયાઓને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે. સુરત શહેર અને ગ્રામ્ય એન્ટી કરપ્શન બ્યુરોને માહિતી મળી હતી કે અઠવાલા જિલ્લા સેવા સદન બેમાં આવેલા જિલ્લા રજીસ્ટ્રાર સહકારી મંડળી ખાતે પ્રમાણપત્ર કઢાવવા તેમજ રિન્યુ કરાવવાના અવેજ પેટે આ કચેરીના કચેરી કર્મચારીઓ રૂપિયા 10,000 થી 12,000 સુધીની લાંચની માંગણી કરે છે, જે બાદ પોલીસ ઇન્સ્પેક્ટર આર કે સોલંકીએ ત્યાં કચેરીમાં પ્રમાણપત્ર માટે આવેલ એક યુવકને વિશ્વાસમાં લઈ કામગીરી આગળ વધારી હતી અને જેમાં યુવકે તેના પિતાનું શાહુકારોના રજીસ્ટ્રેશનનું પ્રમાણપત્ર રિન્યુ કરાવવા માટે અરજી કરેલ હતી અને તે લેવા માટે જતા પટ્ટાવાળાએ રૂપિયા 12,000ની લાંચની માંગણી કરી હતી, જેથી આજે એસીબી દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં યુવકને પટ્ટાવાળા બાબુભાઈ કનુભાઈ ચૌહાણે પ્રમાણપત્ર આપ્યું હતું અને હેતુલક્ષી વાત કરીને લાંચના નાણાં કરાર આધારિત પટ્ટાવાળા નિકુંજ ચૌધરીને આપવા કહ્યું હતું, જે લાંચના રૂપિયા 12,000 નિકુંજે લેતા જ પોલીસે તેને રંગે હાથ ઝડપી લીધો હતો, જે લાંચિયા બંને પટ્ટાવાળાની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.